Good morning. Welcome to our video lecture. Today our new grammar point in standard 6 to 8. We are going to learn to teach about our new grammar topic, the present continuous tense. Which tense? The present continuous tense. Present continuous tense. एटले चालू वर्तमान काल क्यों काल चालू वर्तमान काल तो फर्स्ट तो आपने डेफिनेशन एटले के व्याख्या जोईए बोलती वेळाए आपणे ज्यारे कंईक बोलीए छीए बोलती वेळाए जे क्रिया चालू छे शू छे क्रिया केवी छे चालू छे क्रिया थई रही छे क्रिया शू करी रही छे क्रिया थई रही छे ते दर्शाववा एटले के ते क्रिया ने दर्शाववा आपणे चालू वर्तमान काळ नो उपयोग करी शकीए छीए टीचर इज टीचिंग इन द क्लासरूम के शिक्षक ए वर्गखंडनी अंदर भणावी रह्या छे तो ए क्रिया एमा ए सेंटेंस मा क्रिया शू छे क्रिया चालु छे क्रिया समाप्त थई गई नथी पण क्रिया चाली रही छे तो एवी क्रियाओने दर्शाववा माटे आपणे अही चालु वर्तमान काळनो उपयोग करी शकीए अने एना पहेला गया विडियो मा जे अपने विडियो ग्रामर ना विडियो जोई गया छे तो ए ग्रामर ना विडियो मा अपने जोई गया हता सादो वर्तमान काळ तो सादो वर्तमान काळ अने आजे चालू वर्तमान काळ तो ए बन्ने काळ मा शू छे डिफरेंस छे तो मोहन प्लेस क्रिकेट मोहन क्रिकेट मोहन प्लेस क्रिकेट એટલે કે મોહન ક્રિકેટ રમ્યો મોહન ઇઝ પ્લેઇંગ ક્રિકેટ મોહન ક્રિકેટ રમી રહ્યો છે શું કરી રહ્યો છે ક્રિકેટ રમી રહ્યો છે આ બે સેન્ટેન્સ ની વચ્ચે ડિફરન્સ શું છે વોટ આર ડિફરન્સ બિટવીન ટુ સેન્ટેન્સ સો ફર્સ્ટ ઓન્લી ફોર આપણે સાદા વર્તમાન કાળમાં નિયમ મુજબ જોઈ ગયા હતા કે ત્રીજો પુરુષ એકવચન હોય તો ફક્ત ક્રિયાપદને એસ પ્રત્યય લાગે કોને ક્રિયાપદને એ કયો કાળ સૂચવે સાદો વર્તમાન કાળ કે મોહન ક્રિકેટ રમે છે હવે એ ડેલી પણ રમતો હોઈ શકે શું કરે છે મોહન ક્રિકેટ રમે છે मोहन क्रिकेट रमे छे एंड सेकंड सेंटेंस मां જોઈએ मोहन इज प्लेइंग क्रिकेट मोहन क्रिकेट रमी रह्यो छे मोहन શું કરી રહ્યો છે તો मोहन क्रिकेट रमी रह्यो छे એની હાલની ક્રિયા શું છે હાલની ક્રિયા ચાલુ છે જ્યારે ફર્સ્ટ સેન્ટેન્સ માં मोहन क्रिकेट रमे છે એ રોજિંદા જીવનમાં થતી ક્રિયાઓને દર્શાવે છે કે મોહન એ ક્રિકેટ રમે છે એન્ડ સેકન્ડમાં છે મોહન ઇઝ પ્લેઇંગ ક્રિકેટ તો હવે આ બંને સેન્ટેન્સમાં અહીંયા કર્તા છે આ સેન્ટેન્સમાં પણ કર્તા છે પણ ફર્સ્ટ સાદા વર્તમાન કાળમાં આપણે ઇઝેમાં યુઝ કરતા નથી ટુ બીનો ઉપયોગ કરતા નથી અને જે ચાલુ વર્તમાન કાળ છે प्रेजेंट कंटिन्यू टेंस तो ये प्रेजेंट कंटिन्यू टेंस में अपने वर्तमान काल में टू बी ना रूपो इज एम आर नो उपयोग करीशु तो आपलो आ सेंटेंस राइट થશે અને કહી શકે કે આ વાક્ય ચાલુ વર્તમાન કાળનું છે મોહન ઇઝ પ્લેઇંગ ક્રિકેટ ના મોહન હમણાં ક્રિકેટ રમી રહ્યો છે શું કરી રહ્યો છે मोहन क्रिकेट रमी रह्यो छे क्यारे तो के हमणा क्रिकेट रमी रह्यो छे एनी क्रिया शू छे एनी क्रिया ए चालू छे तो हवे ख्याल आव्यो ने बन्ने सेंटेन्स मां के मोहन प्लेस क्रिकेट मोहन क्रिकेट रमे छे
सेकंड छे मोहन इज प्लेइंग क्रिकेट नाउ के मोहन हमणा क्रिकेट रमी रह्यो छे ए बन्ने सेंटेंस मां आपणे डिफरेंट लागे छे ए कार ना लीधे आपणे एमां अलगता अलग शू छे ए खबर पड़े छे के जे पहेलू सेंटेंस छे ए सादा वर्तमान कालनो छे अने जे सेकंड सेंटेंस छे ए चालू वर्तमान कालनो छे हवे आपणे आ डेफिनेशन जोई गया અને ચાલુ વર્તમાનકાળ અને સાદા વર્તમાનકાળ બંને કાળમાં ડિફરન્સ શું છે વિશેષતા શું છે એ જોઈ ગયા હવે આપણે ચાલુ વર્તમાનકાળના ઓળખ સૂચક શબ્દો જોઈશું તો એ ઓળખ સૂચક શબ્દો જોઈશું તો આપણને ખ્યાલ આવશે કે આ જે સેન્ટેન્સ છે એ ચાલુ વર્તમાનકાળનું છે જેવી રીતે આપણે સાદા વર્તમાનકાળમાં જોઈ ગયા હતા Always, often, sometimes, never ये words केवा छे के जे परथी आपणे ओळखी शकीए के आ जे काळ छे ए सादा वर्तमान काळनो छे तो एवी ज रीतना अहींया पण थोड़ा वर्डिंग्स छे ओळख सूचक शब्द के ए शब्द परथी आपणे ओळखी शकीए के आ जे सेंटेन्स छे ए सादा वर्तमान काळनो छे के चालू वर्तमान काळनो छे हवे अहींया आपणे आ सेंटेन्स लख्यु तो आ सेंटेन्स मां ओळख सूचक शब्द नाम छे કે નામ એટલે હમણાં તો આપણે અહીંયા જોઈએ તો એ શબ્દમાં નામ ના આપ્યું હોય ફક્ત એ જોઈએ કે મોહન ઇઝ પ્લેઇંગ ક્રિકેટ તો પણ એ સેન્ટેન્સ ચાલુ વર્તમાન કાળનું છે કઈ રીતે તો અહીંયા ઇઝ છે પ્લસ ક્રિયાપદને આઈએનજી પ્રત્યે લાગે છે શું પ્રત્યે લાગે છે ક્રિયાપદને આઈએનજી અને આ જે નામ છે એ ઓળખ સૂચક શબ્દ છે એના પરથી આપણે કહી શકીએ કે આ જે વાક્ય છે એ કયા કાળનો છે ચાલુ વર્તમાન કાળનો હવે ફર્સ્ટ સેકન્ડ આપણે જોઈશું એના ઓળખ સૂચક શબ્દ તો ઓળખ સૂચક શબ્દોમાં છે નામ ફર્સ્ટ શું છે નામ જે આપણે અહીં એક્ઝામ્પલમાં જોઈ ગયા સેકન્ડ છે લુક લિસન લિસન એટલે Hear, watch, जो, see, run, stop, while, at present, at this moment. आज ये words छे, ये शू दर्शावे छे, चालू वर्तमान काळ જ્યારે આપણે ચાલુ વર્તમાન કાળના સેન્ટેન્સ બનાવીએ અને આ સેન્ટેન્સમાં જો આપણને આ શબ્દો જોવા મળે તો એ શબ્દો જોઈએ એના પરથી આપણને ખ્યાલ આવે કે આ જે સેન્ટેન્સ છે એ ટોટલી પરફેક્ટલી કયા કાળનો છે ચાલુ વર્તમાન કાળનો હવે અહીંયા આપણે જે ચાલુ વર્તમાન કાળ છે એની વાક્ય રચના જોઈએ એમાં હકાર વાક્ય રચના આપણે જોઈશું વાક્ય રચનામાં ફર્સ્ટ શું આવશે અહીંયા છે મોહન એ મોહન શું છે કરતા પ્લસ ઇઝ એ શું છે વર્તમાન કાળ ટુ બી ના રૂપો ઇઝ એમ આર સેકન્ડ આવશે કરતા ઇઝ એ માર્ક પ્લસ ક્રિયાપદનું મૂળ શું આવશે ક્રિયાપદનું મૂળ પણ એમાં શું થશે ક્રિયાપદના મૂળ રૂપની સાથે શું લાગશે આઈએનજી પ્રત્યય લાગશે પ્લસ ઓબ્જેક્ટ પ્લસ વધારાનું વાક્ય શું છે પેટર્ન કરતા પ્લસ વર્તમાન કાળ ટુ બી ના રૂપો ઇઝ એમ આર પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ પ્લસ આઈએનજી રૂપ તો અહીંયા આપણે જોઈશું હવે વાક્ય રચના તો વાક્ય રચનામાં જોઈએ તો કરતા કરતા એટલે કે સબ્જેક્ટ પ્લસ ઇઝ એ માર્ક એ
वर्तमान काल टू बीना रूपो। सेकेंड छे क्रियापदो आईएनजी वाड़ो दो। नेक्स्ट ऑब्जेक्ट एंड लास्ट अदर वर्ड्स। अहिया वर्ब प्लस आईएनजी, राइट। तो आ जे स्ट्रक्चर छे ए सेनु छे चालू वर्तमान काळ, ए पण हकार वाक्य। पण जेम आपणे सादा वर्तमान काळमां नियमो जोई गया हता के क्रियापद ने एस के ई एस प्रत्ये लागे छे, ते पण त्रीजो पुरुष एकवचन मां, तेवी रीतना अहींया पण थोड़ा घणा नियमो छे के ए आपणे नियम ने समझीशुं। तो बधा ज शब्दो ने आपणे आईएनजी जे वर्ब छे एने आईएनजी लगावीए तो ए कया काळनुं वाक्य थशे, चालू वर्तमान काळनुं, इज ए मार प्लस क्रियापद ने आईएनजी। पण अहींया जे वर्ड्स छे वर्ब, ए वर्ब मां थोड़ा चेन्जीस थशे, थोड़ा नियमो लागशे, तो ए नियमो आपणे जोईशुं। હવે આપણે આ નિયમો જોઈશું। ફર્સ્ટ છે ચાલુ વર્તમાન કાળમાં મુખ્ય ક્રિયાપદને આઈએનજી જોડવામાં આવે છે। શું કરવામાં આવે છે? આઈએનજી જોડવામાં આવે છે। સેકન્ડ, ક્રિયાપદને અંતે ઈ હોય તો, શું હોય? ઈ, ઈ હોય તો ઈ કાઢીને આઈએનજી પ્રત્યય લાગે છે। કયો પ્રત્યય લાગે છે? આઈએનજી। ક્યારે? જ્યારે ક્રિયાપદના અંતે ઈ હોય તો એ ઈને આપણે કાઢી નાખવાનો છે અને પછી આઈએનજી પ્રત્યય લાગે છે। તો એક્ઝામ્પલમાં છે બ્રાઇટ, તો બ્રાઇટનું શું થશે? અહીંયા જે ઈ છે બ્રાઇટમાં, લાસ્ટમાં જે ઈ છે એ આપણે કાઢી નાખવાનું છે અને આઈએનજી પ્રત્યય લાગશે। તો એ જે વર્બ છે ચાલુ વર્તમાન કાળનું એ બ્રાઇટ। સેકન્ડ છે તે, તો એમાં પણ આ ઈ નીકળી છે, તો એન્ડ આઈએનજી ટેકિંગ। સેકન્ડ છે કમ, કમનું કમિંગ, અહીંયા પણ આ ઈ નીકળી છે કમ, એટલે આ જે નિયમ છે એ સાચો છે। અને સેકન્ડ, ક્રિયાપદના છેડે વ્યંજન હોય, શું હોય? ક્રિયાપદના છેડે વ્યંજન હોય, તેની પહેલા કોઈ સ્વર, વ્યંજન પહેલા શું જોવાનું છે? કોઈ સ્વર, સ્વર કયા છે? પાંચ, એ ઈ આઈ ઓ યુ। જો ક્રિયાપદના છેડે વ્યંજન હોય તેનો પહેલા, એટલે કે વ્યંજન છે લાસ્ટમાં અને એ વ્યંજન પહેલા શું હોય? કોઈ સ્વર હોય, એ ઈ આઈ ઓ યુ માંથી કોઈ સ્વર હોય તો તે વ્યંજન બેવડાય છે। શું થાય છે? વ્યંજન ડબલ થાય છે અને આઈએનજી પ્રત્યય લાગે। તો એમાં જોઈશું કટ, તો આ ટી એ શું છે? વ્યંજન છે અને એના પહેલા એ શું છે? સ્વર, એટલે અહીંયા શું થશે? કટ, અહીંયા બંને ટી શું થાય છે? બેવડાય છે। સેકન્ડ છે રન, તો એમાં એ એન એ શું છે? વ્યંજન છે અને આ જે યુ છે એ શું છે? સ્વર છે, એટલે અહીંયા પણ આ બંને શું થાય છે? બેવડાય છે, તો આ એન રન। સેકન્ડ છે શીટ, શીટમાં આ સ્વર છે અને આ ટી એ શું છે? વ્યંજન છે, એટલે અહીંયા શું થશે? સી। નેક્સ્ટ છે સ્વિમ, સ્વિમમાં આ એ શું છે? સ્વર છે, એટલે સ્વિમ। હવે લાસ્ટ નિયમ જોઈએ, તો જો ક્રિયાપદના છેડે વ્યંજન હોય, શું હોય? ક્રિયાપદના છેડે વ્યંજન હોય અને તેની પહેલા જો ક્રમિકવાર કેટલા બે સ્વર હોય, કેટલા સ્વર હોય? બે સ્વર, તો ત્યાં આપણે વ્યંજન બેવડાવી શકીએ નહીં, ત્યાં ફક્ત આઈએનજી પ્રત્યય લાગશે। જો ક્રિયાપદના છેડે વ્યંજન હોય અને તેની પહેલા બે વાર શું છે? ક્રમિક સ્વર છે, શું છે?
બે વાર સ્વર આવે છે તો એવા શબ્દો એટલે કે એવા જે વર્બ હોય તો ત્યાં શું થાય છે વ્યંજન વિભાતો નથી શું યાદ રાખવાનું છે કે ક્રિયાપદના લાસ્ટમાં શું છે વ્યંજન છે પ્લસ એની આગળ બે સ્વર છે વોવેલ્સ છે તો ત્યાં વ્યંજન વિભાશે નહીં ફક્ત આઈએનજી પ્રત્યય લાગે છે તો અહીંયા એક તો અહીંયા એક ટી એ શું છે વ્યંજન છે પણ એના પહેલા આ ઈ એન્ડ એ આ બંને શું છે સ્વર છે એટલે અહીંયા ઈ એ ટી આઈ એન જી અહીંયા આપણે ડબલ ટી કરી શકીએ નહીં અહીંયા જે વ્યંજન છે એ બેવડાશે નહીં તો આપણે શું શીખી ગયા નિયમો શીખી ગયા સ્ટ્રક્ચર શીખી ગયા આપણે સ્ટ્રક્ચરમાં શું યાદ રાખવાનું છે ફર્સ્ટ કર્તા કર્તા પછી શું આવશે સાદા વર્તમાનકાળ એટલે કે વર્તમાનકાળના ટુબીના રૂપો કયા છે વર્તમાનકાળ ટુબીના રૂપો ઇઝ એમ આર પ્લસ ક્રિયાપદ પ્લસ ક્રિયાપદને આઈએનજી પ્લસ ઓબ્જેક્ટ એટલે કે કર્મ પ્લસ વધારાનું વાક્ય હવે આ જે નિયમો જોઈ ગયા આપણે થોડા એક્ઝામ્પલ જોઈશું કે એક્ઝામ્પલ પરથી આપણને ચાલુ વર્તમાન કાળ ખ્યાલ આવશે તો હવે એક્ઝામ્પલ જોઈએ તો આપણે હવે આ એક્ઝામ્પલ જોઈશું ફર્સ્ટ છે આઈ એમ રીડિંગ માય ટેક્સ્ટ બુક કે હું મારી ટેક્સ્ટ બુક વાંચી રહી છું શું કરી રહી છે કે વાંચી રહી છે તો અહીંયા આઈ એ શું છે કરતા એમ શું છે વર્તમાન કાળ ટુબીના ટુબીનો રૂપ સેકન્ડ રીડિંગ તો એમાં રીડ એ ક્રિયાપદ છે પ્લસ એની સાથે આઈએનજી એન્ડ માય ટેક્સ્ટ બુક એ શું છે ઓબ્જેક્ટ હવે અહીંયા એમ એ આર સાથે આપણે હંમેશા એમ યુઝ કરીએ છીએ પણ એકવચન અને બહુવચન એમાં ટુ બી ના ફોર્મ કઈ રીતે આવે એ આપણે પ્રોનાઉન્સ ના કોઠા પરથી જોઈએ તો આપણને વધારે ખ્યાલ આવે ફર્સ્ટ છે આઈ સિંગ્યુલર પ્લુરલ વી તો આઈ સાથે એમ એન્ડ પ્લુરલ વી સાથે આર સેકન્ડ યુ યુ સાથે આર એન્ડ પ્લુરલમાં યુ સાથે આર થર્ડ છે હી હી સાથે ઇઝ શી ઇઝ ઇટ ઇઝ સિંગ્યુલરમાં હી શી અને ઇટ સાથે શું આવશે ઇઝ અને એનું બહુવચન ધે સાથે આર તો અહીંયા આપણે જોઈએ તો આ જે એક વચનના રૂપો છે હી શી ઇટ ત્રીજો પુરુષ એક વચન હી એટલે પુરુષ માટે સી એટલે સ્ત્રી માટે ઇટ એટલે નિર્જીવ વસ્તુ કે પ્રાણી માટે તો એ એક વચનમાં ઉલ્લેખ થયો હોય તો તેની સાથે શું આવશે ફક્ત ઇઝ એન્ડ બહુવચન દે સાથે આર તો હવે આપણે સેન્ટેન્સમાં જોઈએ એટલે આપણને વધારે ખ્યાલ ફાધર ઇઝ કમિંગ હોમ એટ 6 o'clock કે પિતાજી 6 વાગે આવી રહ્યા છે કોણ તો પિતાજી અહીંયા ફાધર ફાધર એ શું છે સબ્જેક્ટ ઇઝ એ ટુ બી નું ફોર્મ કમિંગ એમાં કમ એમાં આપણે ઈ કાઢીને આઈએનજી પ્રત્યે મૂક્યો એટલે આ વાક્ય છે કયા કાળમાં થઈ ગયું ચાલુ વર્તમાન કાળમાં તો કમિંગ હોમ એટ 6 o'clock નેક્સ્ટ છે દીપક ઇઝ પ્લેઇંગ ચેસ દીપક ચેસ રમી રહ્યો છે નેક્સ્ટ વી આર પ્લેઇંગ ચેસ અમે ચેસ રમી રહ્યા છે આ સેન્ટેન્સને આપણે પ્રોનાઉન્સ સાથે મસ્ત આઈ એમ પ્લેઇંગ ચેસ યુ આર પ્લેઇંગ ચેસ વી આર પ્લેઇંગ ચેસ હી ઇઝ પ્લેઇંગ ચેસ સી ઇઝ પ્લેઇંગ ચેસ ધે આર પ્લેઇંગ ચેસ વન બાય વન બધા પ્રોનાઉન્સને યુઝ કરતા આપણે વાક્ય બનાવીશું તો ટુ બીનું જે ફોર્મ છે એ કઈ રીતે યુઝ થાય એ પણ આપણને સમજ પડી જાય અને આપણે સરળતાથી વાક્યો બનાવી શકીએ તો એ પ્રોનાઉન્સના આધારે આપણે બીજા વાક્યો જોઈશું તો એમાં જોઈએ આઈ એમ પ્લેઇંગ ક્રિકેટ ફર્સ્ટ
playing cricket. He is playing cricket. She is playing cricket. सर्वनामों पर भी आज एक बिना फॉर्म यूज थया से एम आर इज तो ए અહીંયા આપડા ક્લિયર થાય. तो આપણે જ્યારે ચાલુ વર્તમાન કાળમાં વાક્ય બનાવીએ તો ત્યારે ઈઝીલી આપણને એ ટુ બી ના ફોર્મ યાદ આવી જાય અને આપણે એ યુઝ કરીને ચાલુ વર્તમાન કાળમાં વાક્ય બનાવી શકીએ. એ આપણને સરળ પડે અને આપણે વધારે સમજણ પણ પડે. તો આપણે આ જ રીતે કેટલાક એક્ઝામ્પલ લઈને ચાલુ વર્તમાન કાળના વાક્યો બનાવીશું. હવે જે વિડીયોના એન્ડમાં પીડીએફ ફાઇલ આવશે એ પીડીએફ ફાઇલમાં જે પણ કંઈક વર્ક હશે એ તમારે તમારી નોટબુકમાં લખવાનું થાય. સો થેન્ક યુ.